નમસ્કાર મિત્રો, મિસ્ટર કોલિંગ ચેનલમાં આપનું बहुत बहुत સ્વાગત છે। મિત્રો આ વિડીયોમાં આપણે ટેલીમાં વેપારી વટાવની એન્ટ્રી કઈ રીતે કરવી તેના વિશે જાણીશું। મિત્રો આપણે આ વેપારી વટાવની એન્ટ્રી GST સાથે અને ઇન્વેન્ટરી વગરના જે ટ્રાન્ઝેક્શન હોય તેના માટે કઈ રીતે કરવી તે શીખશું અને ત્યાર પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે વેપારી વટાવની એન્ટ્રી GST અને ઇન્વેન્ટરી સાથે કઈ રીતે કરવી તે જોઈશું। તો મિત્રો અહીંયા આપણે વેપારી વટાવની એન્ટ્રી શીખતા પહેલાં થોડુંક વટાવ વિશે જાણી લઈએ। મિત્રો વટાવ એટલે શું? મિત્રો વટાવને ઇંગ્લિશમાં ડિસ્કાઉન્ટ કહેવામાં આવે છે। મિત્રો આપણે જ્યારે ધંધામાં વસ્તુ વેચીએ છીએ તે વસ્તુની જે કિંમત છે, નક્કી કરેલી કિંમત છે, તે કિંમત કરતાં ઓછી કિંમતે આપણે જ્યારે વસ્તુ વેચીએ છીએ ત્યારે તેની જે મૂળ કિંમત છે અને જે આપણે ઓછી રકમે ઓછી કિંમતે વસ્તુ વેચેલી છે તે બે વચ્ચેનો જે તફાવત છે તેને વટાવ કહેવામાં આવે છે। મિત્રો હું અહીંયા તમને ઉદાહરણ તરીકે સમજાવું। મિત્રો કીબોર્ડની કિંમત છે ₹100 અને જો ગ્રાહક સમયસર રકમ ચૂકવી આપે તે માટે આપણે તેને 10% ઓછી કિંમતે એટલે કે ₹90માં કીબોર્ડ વેચ્યું હોય તો જે ₹100 અને ₹90 વચ્ચેની જે તફાવતની રકમ છે ₹10 તેને વટાવ કહેવામાં આવે છે। મિત્રો વટાવના મુખ્ય બે પ્રકાર છે, વેપારી વટાવ અને રોકડ વટાવ। મિત્રો આ વિડીયોમાં આપણે ફક્ત વેપારી વટાવ વિશે શીખશું અને આવનારા વિડીયોમાં આપણે રોકડ વટાવ વિશે પણ શીખશું। મિત્રો અહીંયા આપણે વેપારી વટાવ વિશે જાણીએ। મિત્રો વેપારી વટાવ કયા હેતુથી આપવામાં આવે છે? મિત્રો જ્યારે ગ્રાહક હોય તેને આકર્ષવા હોય અથવા વેચાણ વધારવું હોય, આવા હેતુથી માલની જે વેચાણ કિંમત હોય તેમાં સીધો ઘટાડો કરી આપવામાં આવે તો તેને વેપારી વટાવ કહે છે। મિત્રો અહીંયા એક બાબતની ખાસ ધ્યાન રાખવાનું છે। મિત્રો વેપારી વટાવની નોંધ આપણે એકાઉન્ટિંગમાં ક્યાંય પણ કરવાની થતી નથી, એટલે કે વેપારી વટાવની નોંધ હિસાબી ચોપડે કરવામાં આવતી નથી। મિત્રો આપણે ગ્રાહકને જે કોઈ રકમનો વેપારી વટાવ આપેલો હોય તો તે જે વટાવની જે કિંમત છે તે ક્યાંય પણ આપણે અકાઉન્ટિંગમાં નોંધશું નહીં। મિત્રો આ ખાસ બાબત ધ્યાને રાખવાની છે। મિત્રો હું તમને અહીંયા ઉદાહરણ સાથે સમજાવું। મિત્રો આપણે એક વસ્તુની કિંમત ₹1000 છે। હવે આ વસ્તુની ઉપર આપણે 10% વેપારી વટાવ આપીએ છીએ તો 1000ના 10% આપણે ગણીએ તો ₹100 થાય। તો હવે હા 1000માંથી ₹100 આપણે બાદ કરીએ તો તેની રકમ થશે ₹900। તો મિત્રો આ જે ₹900 છે તે આપણી વસ્તુની વેચાણ કિંમત થશે। તો આ જે ₹900 છે ફક્ત તેની જ એન્ટ્રી એકાઉન્ટિંગમાં થશે। આ ₹100 જે આપણે વેપારી વટાવ આપેલો છે તેની ટેલીની અંદર કોઈ પણ જગ્યાએ તેનો ઉલ્લેખ થશે નહીં, તેની એન્ટ્રી થશે નહીં। તો મિત્રો વેપારી વટાવમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે જે પણ આપણે વટાવ આપીએ છીએ તેની નોંધ ક્યાંય પણ થશે નહીં। સીધી જે એની વેપારી વટાવ બાદ કર્યા પછીની જે રકમ છે ફક્ત તેની જ એન્ટ્રી ટેલીમાં થશે। હવે મિત્રો આપણે વેપારી વટાવની એન્ટ્રી ટેલીમાં કઈ રીતે કરવી તે જોઈ લઈએ। મિત્રો મેં અહીંયા મારો ટેલી સોફ્ટવેર શરૂ કરી દીધો છે। મિત્રો આપણે ટેલી સોફ્ટવેરને વર્ક ઇન એજ્યુકેશન મોડમાં ઓપન કરશું એટલે કીબોર્ડમાંથી હું કી પ્રેસ કરીશ Alt+W એટલે મિત્રો અહીંયા જે બાય ડિફોલ્ટ પ્રથમ કંપની હશે તે ઓપન થઈ જશે। હવે મિત્રો આપણે અહીંયા વેપારી વટાવ વિશે શીખવું છે તો હું અહીંયા નવી કંપની ક્રિએટ કરીશ। તો અહીંયા જે ઓપન થયેલી કંપની છે તેને ક્લોઝ કરવા માટે એટલે કે શટ કરવા માટે Alt+F1। ત્યારબાદ મિત્રો આપણે નવી કંપની અહીંયા ક્રિએટ કરવી છે માટે અહીંયા આપણે ક્રિએટ કંપની ઉપર જઈને એન્ટર કી પ્રેસ કરશું અને અહીંયા નવી કંપની ક્રિએટ કરી લેશું। મિત્રો નવી કંપની કઈ રીતે ક્રિએટ કરવી તેનો વિસ્તૃત માહિતી જે ટેલી ટ્યુટોરિયલ ગુજરાતીમાં બનાવેલ છે તેમાં તમામ વસ્તુ વિગતવાર આપેલી છે, તો તે પૂરેપૂરું તમે ટ્યુટોરિયલ જોઈ લો જેથી કરીને ટેલીની અંદર એકાઉન્ટિંગ કઈ રીતે લખવું તેની તમામ બેઝિક માહિતી તમને ત્યાંથી મળી રહેશે। તો મિત્રો અહીંયા હું ફટાફટ નવી કંપની ક્રિએટ કરી લઉં છું, મહાવીર ઇન્ફોટેક। તો મિત્રો અહીંયા મેં નવી કંપની તૈયાર કરી લીધી છે। મિત્રો આપણે જ્યારે નવી કંપની તૈયાર કરીએ છીએ ત્યારે ઇન્વેન્ટરીનો ઓપ્શન ઓન હોય છે, તો અહીંયા આપણે અત્યારે ઇન્વેન્ટરીને કોઈ પણ ધ્યાનમાં લેવાની નથી માટે હું અહીંયા ઇન્વેન્ટરીનો ઓપ્શન બંધ કરી દઈશ। તેના માટે હું કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ F11 જેથી અહીંયા ફીચર્સ છે તે ઓપન થશે। તો હું અહીંયા કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ F11। ત્યારબાદ મિત્રો અહીંયા એકાઉન્ટિંગ ફીચર્સ ઉપર જઈ એન્ટર કી પ્રેસ કરશું અને જે પહેલું ઓપ્શન છે મેઇન્ટેન અકાઉન્ટ્સ ઓનલી તે આપણે Y કી પ્રેસ કરીને યસ કરી દેશું, એન્ટર કી પ્રેસ કરશું અને છેલ્લે સુધી એન્ટર કી પ્રેસ કરીને આ સેટિંગ્સ છે તેને એક્સેપ્ટ કરશું, એન્ટર કી પ્રેસ કરશું। તો મિત્રો હવે આપણે એસ્કેપ કી પ્રેસ
કરી અને ગેટવે ઓફ ટેલીમાં આવી જશું તો અહીંયા ઇન્વેન્ટરીનું જે ઓપ્શન આવતા હતા તે નીકળી ગયા છે. તો અહીંયા ઇન્વેન્ટરી આપણે અત્યારે બંધ કરેલી છે. ત્યારબાદ મિત્રો આપણે જીએસટી સાથે એન્ટ્રી કરવી છે. તો જીએસટીના બેઝિક સેટિંગ્સ આપણે કરવા પડશે. મિત્રો જીએસટીના બેઝિક સેટિંગ્સ કઈ રીતે કરવા અને જીએસટી છે શું તેની વિગતવાર વિસ્તૃત માહિતી જે ટેલી ટ્યુટોરિયલ છે તેના વિડીયો પાર્ટ નંબર 17માં એકદમ સરસ રીતે તમને સમજાવેલી છે. તો તમે તે જોઈ લો. અહીંયા હું સીધા જીએસટીના સેટિંગ્સ કરી લઉં છું. તેના માટે મિત્રો F11 પ્રેસ કરીશ. ત્યારબાદ સ્ટેટ્યુટરી એન્ડ ટેક્સેશન ત્યાં જઈને મિત્રો અહીંયા એનેબલ ગુડ ઓર સર્વિસ જીએસટી એમાં આપણે યસ કરશું. સેટ ઓર અલ્ટર તેમાં પણ આપણે યસ કરશું. હવે મિત્રો અહીંયા જે ડિટેલ પૂછે છે તે તમામ ડિટેલ હું અહીંયા દાખલ કરી દઉં છું. તો મિત્રો મેં અહીંયા મારી જીએસટી ડિટેલ દાખલ કરી દીધી છે. ત્યારબાદ મિત્રો એન્ટર કી પ્રેસ કરીને છેલ્લે સુધી જતા રહીશું અને આ જે ડિટેલ છે તેને સેવ કરવા માટે એક્સેપ્ટ કરશું. ફરીથી મિત્રો હું એસ્કેપ કી પ્રેસ કરી ગેટવે ઓફ ટેલીમાં આવી જઈશ. હવે મિત્રો આપણે વેપારી વટાવ સાથેના ટ્રાન્ઝેક્શન જોઈએ. મિત્રો અહીંયા આપણે ટેલીની અંદર જે વેપારી વટાવના ટ્રાન્ઝેક્શન જોવાના છીએ તે ઇન્વેન્ટરી વગરના જોવાના છીએ, જીએસટી સાથે ને ઇન્વેન્ટરી વગરના. તો મિત્રો અહીંયા આપણું પહેલું ટ્રાન્ઝેક્શન છે 12% જીએસટી સાથે ₹3000નો માલ રાજુભાઈને 10% વેપારી વટાવે વેચ્યો. હવે મિત્રો અહીંયા આપણે રાજુભાઈને જે માલ વેચેલો છે તે વેચાણ છે તે 12% જીએસટી વાળો છે અને આ જે માલ વેચેલ છે તે 10% વેપારી વટાવ સાથે માલ વેચેલ છે. મિત્રો આપણું વેચાણની જે કિંમત છે તે ₹3000 હતી અને તેમાં આપણે 10% ડિસ્કાઉન્ટ આપેલું છે. તો મિત્રો અહીંયા બે ખાતા ધ્યાને લેવા પડશે. રાજુભાઈનું એકાઉન્ટ એટલે કે રાજુભાઈનું ખાતું અને જે 12% જીએસટી સાથે વેચાણ કરેલું છે એટલે 12% વાળું વેચાણ ખાતું. મિત્રો રાજુભાઈનું ખાતું વ્યક્તિ ખાતું અને વેચાણ ખાતું છે તે માલ મિલકત ખાતું, માટે વ્યક્તિ ખાતું ઉધાર થશે અને માલ મિલકત ખાતું જમા થશે. હવે મિત્રો અહીંયા આપણે 3000નો માલ વેચેલ છે પણ સાથે 10% વેપારી વટાવ આપેલ છે, માટે આપણે અહીંયા 10% વેપારી વટાવ 3000માંથી બાદ કરીને જે રકમ વધે તે રકમને આપણે ધ્યાને લેવાની રહેશે. મિત્રો 3000ના 10% ₹300 થશે. તો આપણે 3000માંથી ₹300 બાદ કરશું તો જે રકમ વધે છે તે ₹2700 વધશે. તો મિત્રો આપણે ટેલીની અંદર ફક્ત ₹2700ની જ એન્ટ્રી કરશું. ₹300 આપણે ક્યાંય પણ દર્શાવશું નહીં. તો મિત્રો હવે આપણે આ ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી ટેલીની અંદર કરીએ. મિત્રો અહીંયા એકાઉન્ટિંગ વાઉચર ઉપર જઈ અને હું એન્ટર કી પ્રેસ કરીશ. મિત્રો આ સેલ્સને રિલેટેડ વાઉચર છે માટે હું સેલ્સ વાઉચર ઓપન કરશું. સેલ્સ વાઉચર ઓપન કરવા માટે F8. હવે મિત્રો અહીંયા સેલ્સ વાઉચર ઓપન થઈ ગયું છે. મિત્રો રેફરન્સ નંબર દાખલ કરવા હોય તો કરી શકો છો. અહીં રેફરન્સ નંબર દાખલ કરી દઉં છું 1, ડેટ સેટ કરી દઉં છું 1/3/2021. એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો અહીંયા પાર્ટીનું નામ આપણે સિલેક્ટ કરવું પડશે. મિત્રો આપણે જે માલ વેચેલ છે તે રાજુભાઈને માલ વેચેલ છે અને અહીંયા મિત્રો હજી સુધી આપણે રાજુભાઈનું એકાઉન્ટ તૈયાર કરેલ નથી. રાજુભાઈ સાથે આ પ્રથમ વખત ટ્રાન્ઝેક્શન કરીએ છીએ માટે રાજુભાઈનું એકાઉન્ટ હજી સુધી તૈયાર કરેલ નથી. તો અહીંયા મિત્રો આપણે રાજુભાઈનું એકાઉન્ટ તૈયાર કરી લઈએ. મિત્રો અહીંથી જ નવું લેજર ક્રિએટ કરવા માટે કીબોર્ડમાંથી કી પ્રેસ કરશું Alt+C એટલે અહીંયા નવું લેજર ક્રિએટ કરવા માટેનો ઓપ્શન આવી જશે. મિત્રો અહીંયા આપણે લખશું રાજુભાઈ એકાઉન્ટ. એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો અહીંયા આપણે રાજુભાઈને માલ વેચીએ છીએ માટે તે આપણા સન્ડ્રી ડેબિટર થશે. તો અહીંયા લિસ્ટ ઓફ ગ્રુપમાંથી આપણે સિલેક્ટ કરશું સન્ડ્રી ડેબિટર. એન્ટર કી પ્રેસ કરશું. મેન્ટેન બિલ બાય બિલ યસ રાખશું. તમામ ડિટેલ બાય ડિફોલ્ટ છે તેમ જ રાખશું. એન્ટર કી પ્રેસ કરશું. છેલ્લે સુધી જતા રહેશું અને એન્ટર કી પ્રેસ કરીને એક્સેપ્ટ કરશું. તો મિત્રો આ રાજુભાઈનું એકાઉન્ટ તૈયાર થઈ ગયું. હવે મિત્રો જે આપણે અહીંયા વેચાણ કરેલ છે તે 12% જીએસટી વાળું વેચાણ કરેલ છે. તો અહીંયા મિત્રો સેલ્સ લેજર આપણે તૈયાર કરવું પડશે અને તે પણ 12% જીએસટી વાળું સેલ્સ લેજર તૈયાર કરવું પડશે. મિત્રો આ નવી કંપની તૈયાર કરેલી છે અને આ આપણું પ્રથમ જ ટ્રાન્ઝેક્શન છે માટે અહીંયા અત્યારે કોઈ પણ પ્રકારના લેજર તૈયાર કરેલા નથી. તો અહીંયા આપણે પ્રથમ વખત સેલ્સ લેજર તૈયાર કરવું પડશે. તો મિત્રો અહીંયા 12% જીએસટી વાળું સેલ્સ લેજર તૈયાર કરવા માટે અહીંથી જ ક્રિએટ કરવા માટે Alt+C નામ આપી દેશું સેલ્સ એટ 12% જીએસટી. એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો લિસ્ટ ઓફ ગ્રુપમાંથી આપણે સેલ્સ એકાઉન્ટ સિલેક્ટ કરશું. એન્ટર કી પ્રેસ કરશું. ટાઈપ ઓફ લેજર નોટ એપ્લિકેબલ રાખશું. જીએસટી એપ્લિકેબલ રાખશું. સેટ ઓર અલ્ટર જીએસટી યસ. એન્ટર કી. અહીંયા મિત્રો આપણે ડિસ્ક્રિપ્શન આપવું હોય તો આપી શકીએ છીએ, HSN કોડ આપવો હોય તો આપી શકીએ છીએ. નેચર ઓફ ટ્રાન્ઝેક્શન મિત્રો આ જે આપણે વેચાણ કરશું તે રાજ્યની અંદર જ વેચાણ કરશું એટલે અહીંયા જે આપણે નેચર ઓફ ટ્રાન્ઝેક્શન સિલેક્ટ કરશું તે સેલ્સ ટેક્સેબલ.
એન્ટર કી પ્રેસ કરશું. ત્યારબાદ મિત્રો ઇન્ટિગ્રેટેડ ટેક્સ 12% રહેશે અને CGST અને SGST એટલે કે સેન્ટ્રલ ટેક્સ અને સ્ટેટ ટેક્સ 6% રહેશે. મિત્રો આ તમામ સેટિંગ્સ કઈ રીતે કરવાના છે, આ તમામ વસ્તુ છે શું, તેની તમામ વિસ્તૃત માહિતી ગુજરાતી ટેલી ટ્યુટોરિયલ છે તેમાં જે વિડીયો બનાવેલા છે તે તમામ વિડીયોમાં એકદમ વિસ્તૃત રીતે માહિતી આપેલી છે. તો આ જે તમામ વિડીયો છે તેનું પ્લેલિસ્ટની લિંક અહીંયા આઈ બટનમાં પણ આપેલી છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. તો તમે તેની ઉપર જઈ અને તમામ વિડીયોનો અભ્યાસ કરી શકો છો, જેથી તમારું જે ટેલીની અંદરનું એકાઉન્ટિંગ છે એ કઈ રીતે કરવું તે એકદમ તમને સરળતાથી સમજાઈ જશે. મિત્રો અહીંયા આપણે સપ્લાય ટાઈપ્સ ગુડ સિલેક્ટ કરશું, એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જતા રહીશું અને એક્સેપ્ટ કરશું. તો મિત્રો અહીંયા સેલ્સ લેજર તૈયાર થઈ ગયું છે. હવે મિત્રો આપણું જે વેચાણ છે તે 3000નું છે, પણ સાથે આપણે 10% વેપારી વટાવ આપેલો છે. તો અહીંયા મિત્રો 10% વેપારી વટાવ ગણતા 300 રૂપિયા થાય. તો 300 રૂપિયા આપણે 3000માંથી બાદ કરી અને જે 2700 રૂપિયા વધે છે તેની જ એન્ટ્રી આપણે કરવાની રહેશે. તો મિત્રો અહીંયા આપણે અમાઉન્ટ દાખલ કરશું ₹2700, એન્ટર કી પ્રેસ કરશું. હવે મિત્રો આપણે અહીંયા CGST અને SGSTના લેજર સિલેક્ટ કરવા પડશે. મિત્રો નવી કંપની છે માટે CGST SGST તૈયાર કરેલા નથી, તો આપણે તૈયાર કરવા પડશે. અહીંથી જ નવું લેજર ક્રિએટ કરવા માટે Alt C નામ આપી દેશું, CGST on sales at 6%, એન્ટર કી પ્રેસ કરશું. ડ્યુટી એન્ડ ટેક્સ છે માટે અહીંયા સિલેક્ટ કરશું ડ્યુટી એન્ડ ટેક્સીસ, એન્ટર કી પ્રેસ કરશું. GST એન્ટર કી પ્રેસ કરશું. સેન્ટ્રલ ટેક્સ સિલેક્ટ કરશું. પર્સન્ટેજ મિત્રો રહેશે 6%, એન્ટર કી પ્રેસ કરશું. રાઉન્ડિંગ મેથડ નોટ એપ્લિકેબલ રાખશું, છેલ્લે સુધી જઈને એક્સેપ્ટ કરશું. હવે મિત્રો અહીંયા 6% લેખે 162 રૂપિયા તેની જાતે કેલ્ક્યુલેટ થઈને આવી ગયા છે. તેવી જ રીતે મિત્રો હવે આપણે SGSTનું લેજર તૈયાર કરશું. Alt C નામ આપશું, SGST on sales at 6%, એન્ટર કી. ડ્યુટી એન્ડ ટેક્સીસ, ટેક્સ ટાઈપ GST, સ્ટેટ ટેક્સ, પર્સન્ટેજ 6%, એન્ટર કી. છેલ્લે સુધી જઈને એક્સેપ્ટ કરશું. હવે મિત્રો અહીંયા SGST પણ કેલ્ક્યુલેટ થઈને આવી ગયું છે. મિત્રો અહીંયા આપણે આટલી જ એન્ટ્રી કરવાની હતી. ફક્ત ધ્યાન એટલું જ રાખવાનું છે, જો વેપારી વટાવ હોય તો વસ્તુની જે મૂળ કિંમત છે તેમાંથી વેપારી વટાવ બાદ કરી અને જે રકમ આવે છે તે રકમ અહીંયા સીધી લખવાની છે. વેપારી વટાવ કેટલો છે એ અહીંયા આપણે ઉલ્લેખ કરવાનો નથી. તો મિત્રો અહીંયા વેપારી વટાવ ₹300 છે, જેની કોઈ પણ જગ્યાએ હિસાબી ચોપડામાં એટલે કે ટેલીની અંદર આપણે એન્ટ્રી કરવાની નથી. મિત્રો અહીંયા આપણું ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી થઈ ગઈ છે. એન્ટર કી પ્રેસ કરશું, છેલ્લે સુધી જતા રહેશું અને આ ટ્રાન્ઝેક્શન સેવ કરવા માટે એન્ટર કી પ્રેસ કરીને એક્સેપ્ટ કરશું. તો મિત્રો આ આપણા ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી થઈ ગઈ. મિત્રો નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન છે 18% GST સાથે ₹1000નો માલ IBM પાસેથી 10% વેપારી વટાવે ખરીદ્યો. મિત્રો આ ખરીદીનું ટ્રાન્ઝેક્શન છે અને આ જે ખરીદી છે તે 18% GST સાથે ખરીદી થયેલી છે. તો મિત્રો બે ખાતા ધ્યાને લેવાના છે, ખરીદ ખાતું અને IBM ખાતું. હવે મિત્રો અહીંયા 10% વેપારી વટાવ છે માટે 1000નો જે માલ લીધેલો છે તેમાંથી 10% વેપારી વટાવ બાદ કરીને જે રકમ વધશે ફક્ત તે જ રકમની એન્ટ્રી આપણે ટેલીની અંદર કરશું. મિત્રો 10,000ના 10% રૂપિયા 100 થાય માટે 1000માંથી 100 રૂપિયા બાદ કરી અને જે 900 રૂપિયા બાકી વધશે તેની જ એન્ટ્રી આપણે ટેલીની અંદર કરશું. તો મિત્રો હવે આપણે આ ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી ટેલીની અંદર કરીએ. મિત્રો ખરીદીનું ટ્રાન્ઝેક્શન છે માટે ખરીદીનું વાઉચર આપણે ઓપન કરશું. કીબોર્ડમાંથી કી પ્રેસ કરીશ F9, પરચેસ વાઉચર ઓપન થઈ જશે. મિત્રો અહીંયા ડેટ સેટ કરશું 2 માર્ચ 2021. સપ્લાય ઇન્વોઇસ નંબર આપણે કોઈ પણ આપી દઈશું, 45 નંબર આપી દઉં છું, એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો આપણે IBM પાસેથી વસ્તુ ખરીદેલી છે, તો આપણે આ પ્રથમ વખત IBMનું ટ્રાન્ઝેક્શન કરીએ છીએ માટે અહીંયા તેનું લેજર પહેલી વખત બનાવવું પડશે. અહીંથી જ લેજર ક્રિએટ કરવા માટે Alt C નામ આપી દઈશું, IBM એકાઉન્ટ, એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો IBM પાસેથી આપણે વસ્તુ ખરીદીએ છીએ માટે લિસ્ટ ઓફ ગ્રુપમાં આપણે સિલેક્ટ કરશું સન્ડ્રી ક્રેડિટર, એન્ટર કી પ્રેસ કરશું. મેન્ટેન બિલ બાય બિલ યસ રાખશું. તમામ ઓપ્શન ડિફોલ્ટ છે એમ જ રાખશું, એન્ટર કી પ્રેસ કરશું. છેલ્લે સુધી જઈને આ લેજર ક્રિએટ કરવા માટે એક્સેપ્ટ કરશું. અધર કોઈ રેફરન્સ હોય તો તમે દાખલ કરી શકો છો. અધર રેફરન્સને અહીંથી જ એક્સેપ્ટ કરવું હોય તો Ctrl A. ત્યારબાદ મિત્રો અહીં પર્ટિક્યુલર્સની અંદર આપણે પરચેસ લેજર સિલેક્ટ કરવાનું છે. મિત્રો હજી સુધી આપણે પરચેસ લેજર ક્રિએટ કરેલું નથી, તો અહીંયા પરચેસ લેજર આપણે ક્રિએટ કરી લેશું. અહીંથી જ નવું લેજર ક્રિએટ કરવા માટે Alt C
મિત્રો અહીંયા 18% GST વાળું આપણે ખરીદ ખાતું બનાવવાનું છે. તો અહીંયા હું નામ એન્ટર કરીશ પરચેસ એટ 18%. એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો આ ખરીદીને લગતું એકાઉન્ટ છે માટે લિસ્ટ ઓફ ગ્રુપમાંથી આપણે સિલેક્ટ કરશું પરચેસ એકાઉન્ટ. એન્ટર કી પ્રેસ કરશું. ટાઈપ ઓફ લેજર નોટ એપ્લિકેબલ, GST એપ્લિકેબલ, સેટ ઓર અલ્ટર GST યસ. એન્ટર કી. ડિસ્ક્રિપ્શન HSN કોડ બ્લેન્ક રાખશું. નેચર ઓફ ટ્રાન્ઝેક્શન મિત્રો આ આપણે રાજ્યની અંદરની જ ખરીદી હોય તેના માટેનું આ એકાઉન્ટ છે. તો અહીંયા આપણે સિલેક્ટ કરશું પરચેસ ટેક્સેબલ. એન્ટર કી પ્રેસ કરશું. મિત્રો અહીંયા 18% GST આપણે ગણતરી કરવાની છે માટે ઇન્ટિગ્રેટેડ ટેક્સ 18%, સેન્ટ્રલ અને સ્ટેટ ટેક્સ 9% રહેશે. એન્ટર કી. ત્યારબાદ મિત્રો અહીંયા ટાઈપ ઓફ સપ્લાય ગુડ સિલેક્ટ કરશું. એન્ટર કી પ્રેસ કરશું અને આ લેજર ક્રિએટ કરવા માટે એક્સેપ્ટ કરશું. તો હવે મિત્રો અહીંયા આપણું પરચેસ લેજર ક્રિએટ થઈ ગયું છે અને મિત્રો હવે અહીંયા અમાઉન્ટમાં દાખલ કરવાનું રહેશે ₹900. મિત્રો 1000નો માલ હતો પરંતુ અહીંયા આપણે 10% વેપારી વટાવ આપેલો છે માટે 10% વેપારી વટાવ 1000માંથી બાદ કરતા જે બાકી વધતી રકમ છે ₹900 ફક્ત તેની જ એન્ટ્રી કરશું. જે ₹100 વેપારી વટાવ છે તેની એન્ટ્રી આપણે ટેલીની અંદર કરશું નહીં કારણ કે તે વેપારી વટાવ છે એટલા માટે. હવે મિત્રો એન્ટર કી પ્રેસ કરશું. અહીંયા આપણે 18% GST સાથે ખરીદી કરેલી છે માટે CGST અને SGST ના લેજર સિલેક્ટ કરી અને તેની અમાઉન્ટ દાખલ કરવી પડશે. મિત્રો અહીંયા આપણે હજી સુધી CGST અને SGST નું 9% વાળું લેજર તૈયાર કરેલું નથી માટે અહીંયા તૈયાર કરવું પડશે. અલ્ટર C નામ આપી દઈશું CGST ઓન પરચેસ એટ 9%. એન્ટર કી પ્રેસ કરશું. ડ્યુટી એન્ડ ટેક્સ. એન્ટર કી પ્રેસ કરશું. GST સેન્ટ્રલ ટેક્સ 9%. એન્ટર કી અને એક્સેપ્ટ. તો મિત્રો અહીંયા અમાઉન્ટ તેની જાતે કેલ્ક્યુલેટ થઈને આવી ગઈ છે. ફરીથી એન્ટર કી પ્રેસ કરશું. નેક્સ્ટ લાઇનમાં જતા રહેશું. અલ્ટર C નામ આપી દઈશું SGST ઓન પરચેસ એટ 9%. એન્ટર કી. ડ્યુટી એન્ડ ટેક્સીસ. ડ્યુટી ટાઈપ GST, સ્ટેટ ટેક્સ 9%. એન્ટર કી અને એક્સેપ્ટ. તો મિત્રો અહીંયા આપણે CGST અને SGST ઓન પરચેસ એકાઉન્ટ તૈયાર કરી અને બંનેની રકમ તેની જાતે કેલ્ક્યુલેટ થઈને આવી ગઈ છે અને છેલ્લે તેનો ટોટલ પણ કેલ્ક્યુલેટ થઈને આવી ગયો છે. મિત્રો આ રીતે આપણે ખરીદી સાથે કોઈ વેપારી વટાવ લીધેલો હોય તો તેની એન્ટ્રી કરવાની રહેશે. મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે વેપારી વટાવનો ઉલ્લેખ હોય ત્યારે વેપારી વટાવ જે મૂળ કિંમત છે તેમાંથી સીધી બાદ કરી અને જે બાદ કર્યા પછીની જે રકમ આવે છે તેની જ એન્ટ્રી કરવાની છે. વેપારી વટાવ કેટલા રૂપિયા આપેલો છે તેનો ઉલ્લેખ અકાઉન્ટિંગમાં ક્યાંય પણ કરવાનો નથી. તમે અહીંયા નરેશનની અંદર તમે એવું લખી શકો છો 10% ટ્રેડ ડિસ્કાઉન્ટ. આવી કોઈ પણ નરેશન તમે લખી શકો છો પરંતુ અહીંયા જે અમાઉન્ટની એન્ટ્રી થાય છે તેમાં કોઈ પણ જગ્યાએ આપણે ઉલ્લેખ કરવાનો નથી. તો મિત્રો અહીંયા એન્ટર કી પ્રેસ કરશું. છેલ્લે સુધી જઈ અને એક્સેપ્ટ કરશું. આ રીતે મિત્રો આપણે વેપારી વટાવની એન્ટ્રી ટેલીની અંદર કરી શકશું. મિત્રો અહીંયા જે આપણે એન્ટ્રી કરેલી છે તે ફક્ત GST સાથેની છે, ઇન્વેન્ટરી સાથેની નથી. મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે વેપારી વટાવ હોય તેની એન્ટ્રી GST સાથે તો કરવાના જ છીએ પરંતુ ઇન્વેન્ટરી હોય ત્યારે ઇન્વેન્ટરી સાથે વેપારી વટાવની એન્ટ્રી કઈ રીતે કરવી અને ઇન્વેન્ટરીમાં પણ દરેક વસ્તુ માટે આપણે અલગ અલગ વેપારી વટાવ આપેલો હોય તો તેની એન્ટ્રી કઈ રીતે કરવી તે આપણે જોશું. મિત્રો આ વેપારી વટાવનું ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી એકદમ સરળ છે, તેની પ્રેક્ટિસ કરી લેજો. આ જે ટ્રાન્ઝેક્શનની ફાઇલ છે તે ડાઉનલોડ કરવા માટેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે તો તે તમે ડાઉનલોડ કરી અને તેની પ્રેક્ટિસ કરી શકશો અને સાથે આ જે ડિસ્ક્રિપ્શન છે તે પણ આપેલું છે જેથી કરીને તમે તેને વાંચીને વ્યવસ્થિત સમજી શકશો. મિત્રો આ સિવાય કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હોય તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવો તો તેનું અમે જરૂરથી સોલ્યુશન આપશું. મિત્રો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.